के पीछे कारण क्या, आप पुरुष के पक्ष में बोल रहे हैं लगातार। परंपरा किसने बनाई सर? गलत परंपरा है। अगर झगड़ा, अगर हम कोर्ट में क्यों जाते हैं? कुछ गलत होता है तो ही कोर्ट में जाते हैं जी। जब सही है तो कोई कोर्ट में जाएगा नहीं जी। तो जो ये जो लोग कोर्ट में गए थे ना, यंग और लॉयर्स कुछ वो कुछ है यंग लॉयर, यानी ये महिला और पुरुष नहीं गए हैं, एक एसोसिएशन गया जिसमें पुरुष है। चलो मैडम रुजान जी, शनि मंदिर में परमिशन आप ही दी थी, अत्यारे सबरीमाला में परमिशन आप ही दी थी, आपने शुं मड़ी गयो हमको? मने मड़ी है क्योंकि आज पछी लाइक एग्जांपल मारो पोता ने एग्जांपल आप ओ मारो हूं अगर उ त्या जैसे जगह है तो 100% मंदिर में मारू माथू टेको जैस 100%। पण एना दी आपने शुं मड़ी शुं मने माथू टेको आज संतोष के मने जवा दी आज मने मने इक्वालिटी भरी मारी लड़त इक्वालिटी नी छे मारी लड़त छे ने इक्वालिटी तो एजुकेशन माटे होवी जोईए तमे तमारो जे इक्वालिटी तो हेल्थ माटे होवी जोईए करू करू एवी करू ए आपणे एनी एनी नो डिस्कशन पछी करसु एजुकेशन वधार प्रायोरिटी एनी जगह એડ્યુકેશન હેલ્થ ની કરશું લડત કરી છે એવી લડત ચાલી રહી છે એમાં કોઈ યુઆર 100% રાઈટ બરોબર છે કે બહેનો ની હેલ્થ કેટલી બહેનો પોતાની હેલ્થ જો કોઈ નથી જાણતા શિકાર કેટલા બધા બનતા હોય પણ અત્યારે આપણે આપણો ડિબેટ નહીં લે હું જ કહું જે લોકો લડત નહીં જે લોકો લડત આપે છે એમાં રુઝાન ખંભાટા નથી મંજીલી નથી એ અમુક ટ્રસ્ટ ની મહિલાઓ છે કે જે લડત આપી રહી છે એ લોકો નો ઈસી બધા નો પોતાનો સબ્જેક્ટ હોય મારો આ સબ્જેક્ટ છે એ લોકો નો આ સબ્જેક્ટ છે એ લોકો ની જે લડત છે 100% એ લોકો ના આજે આ જેને ભી કર્યું છે મારે એને સલામ આપવી જોઈએ કે તમે બહેનો ને धार्मिक तौर पे महिला और पुरुष 24 घंटे एक साथ हो सकते हैं, आपको ऐसा लगता है? धार्मिक तौर नहीं, मैं अभी क्लियर नहीं समझी। धार्मिक तौर 24 घंटे मतलब 24 घंटे यानी मतलब किसी धार्मिक प्रोग्राम्स में नहीं, धार्मिक तो, दृष्टिकोण से बात कर रहा हूं मैं। हां क्यों नहीं हो सकते, हो सकते हैं। इसीलिए आपकी लड़त है कि मंदिर मुझे एक बात बताइए, राम का जन्म हुआ, हनुमान का जन्म हुआ, किसी भी भगवान का जन्म हुआ, वो स्त्री और पुरुष एक साथ थे तभी हुआ ना। हाँ, तो दोनों जने जब एक साथ है तभी कुछ आगे का। मुझे तो ये समझना है कि महिला अगर जागरूक है और समझदार है तो मंदिर की जीत रखान, ये इक्वलिटी की बात भले आती है आपने बोला चलो, लेकिन मैं ये मानना चाहता हूँ अगर आप भगवान में इतना ही मानते हो, अगर इक्वलिटी की बात करते हो, नहीं भी जाने देते हैं तो उससे लड़त करने की कोई वजह ही नहीं मुझे देखने को मिलती है। अरे नहीं तो आज मंदिर में जाने को रोका है, कल स्कूल जाने को लड़कियों को रोक देंगे, परसों कोर्ट में कह देंगे कि न्याय। अच्छा वो आपको डर है, वो डर है आपको? डर नहीं, ये बिल्कुल हकीकत, डर है कि मंदिर में ना बोल दिया तो हम दूसरी जगह भी जिस जगह स्वीकार करते जाते हैं ना, ये एक ट्रेंड बन गया है। जहां जहां स्वीकार स्वीकृति होती है वहां धीरे धीरे वो परंपरा में बदल जाती होती नहीं है, कोई परंपरा बदल जाती है, कोई शास्त्र होते ही नहीं है। शास्त्र है, शास्त्र है, मैं उसमें वो कभी भी उसमें डिबेट नहीं करूंगी, लेकिन सही वाले शास्त्र बोलो ना, अपने घर घर की चला चला करोगे। हाँ। और बोलोगे ये शास्त्र आपने लागे थे कि मस्जिद हो दरगाह हो शनि मंदिर हो हिंदुओं ना कोई भी मंदिर हो ત્યાં જે પરંપરા ને શાસ્ત્રો ની વાત કરે છે ખોટું નહીં સર, આપણે કોઈ પણ હિન્દુ વર્ડ યુઝ ના કરો સર, આપણે કોઈ ભી રિલીજન ની વાત કરીએ, દરેક દરેક વાત કરો, ટ્રિપલ તલાક ની વાત કરીએ, ટ્રિપલ તલાક માં જ્યારે શાસ્ત્રો એટલે એના જે શું કે કુરાન, કુરાન માં જ્યારે નોતું કે ભાઈ આ તલાક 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 બોલી દેવાનું એટલે અરે એટલે તો હવે લો આવ્યો ને હવે ઓડિયન્સ આવ્યું એટલે આવ્યું ને, ઓડિયન્સ ના તો શું કામ આવ્યું સિવ, એટલે તમે ખાલી હિન્દુ હિન્દુ ના કરો, લેટ અસ સી, આપણે ઇન્ડિયા નો પ્રોબ્લેમ એ છે કે હિન્દુઓ સમજે તો મારી જોડે અન્યાય થાય છે, મુસ્લિમો સમજે કે ક્રિશ્ચિયનો સમજે, દેખો ચાર ધર્મ ની વાત કરીએ, દેખો ચાર ધર્મ વાળા જે, હવે હવે મારી વાત સાંભળો, તમે ક્યારના એક સરસ ક્વેશ્ચન પૂછો છો કે તમને શું મળ્યું, બરોબર, બહુ જ સારો ક્વેશ્ચન છે, આ લડત ઇક્વાલિટી ની છે, હવે સમજો હું ઇક્વાલિટી ભી તમને સમજાવવા માંગુ છું કે માની લો કે લેટ અસ સે એક બેન રાઈટ, હવે બેન સવારે ઉઠે એ ઘરનું કામ કરે, એનો હસબન્ડ મંદિરે જાય ને એને ના જવાનું મળે તો એને અંદરથી યુ નો યુ ફીલ એન ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ, એક્ઝામ્પલ આપવા માંગુ છું કે હા મને નથી મળતું ને પેલો કહે જો હું મંદિર ગયો તને નહીં, એટલે યુ નો ધીઝ આર ઓલ સાયકોલોજિકલ, આવું પુરુષને ભી હોય શકે ને, જ્ઞાની લોકો ખબર છે શું કહી રહ્યા છે કે અચ્છા હવે કામ કરો, તમે ઇક્વાલિટી ની વાત કરો છો ને તો બહેનો આપણે જે ટ્રેન ના ડબ્બા હોય વુમેન વાળા તો બંધ કરો, તો મારે સમજાવો છે કે ભાઈ વુમેન વાળા ડબ્બા એટલા માટે રખાય છે, ઇક્વાલિટી જ છે પણ વુમેન વાળા એટલા ડબ્બા કે ભાઈ સોરી બટ ભાઈઓ અંદર ઘૂસીને બહેનોને જે આડું અવળું બધું કરે છે ને એ ના કરવા માટે ખાલી વુમેન ના ડબ્બાઓ રખાય છે, પછી કોઈ ડાયા કહ્યું બાથરૂમ લેડીઝ વાળા અલગ કરાવે, કેમ લેડીઝ અલગ કરે, તો ભાઈ લેડીઝ વાળા બાથરૂમ તો અલગ હોવા જોઈએ ને, જેન્ડર ઇક્વાલિટી મતલબ એને કે બધા એક જ બાથરૂમ માં હેડતા જાય, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, એટલે જે લોકો જયારે તમે આર્ગ્યુમેન્ટ કરો છો ત્યારે લોજિકલ આર્ગ્યુમેન્ટ કરો, બસ જસ્ટ બોલવા માટે કે બસ બોલી લીધું ને ગાળા વેડા કર્યા
એવું ના કરો. કમિંગ બેક ટુ યોર ધીસ પર્ટિક્યુલર પોઈન્ટ કે આજે આપણે જયારે ઇન્ડિયાની વાત કરીએ છીએ બહેનોના એની ઇક્વેલિટીની વાત કરીએ, ચલો તમે જ કહો મને કે બહેનો અને પુરુષો પ્રેક્ટિકલી 50-50% છે પ્રેક્ટિકલી, પછી ભલે આપણે પેલું રેશિયો સ્ક્યુડ અપ થઈ ગયો તો અલગ રીતે છે. જયારે ભગવાને એવી વ્યવસ્થા કરી છે, રાઈટ, હું ભગવાનની વાત કરું છું, જયારે ભગવાને કોઈને ડિસ્ક્રિમિનેટ નથી કર્યા, બરોબર, તો તમે જે સો કોલ્ડ સંતો કે શું કહેવાય પેલા રિલીજિયસ, મને તો સવાલ એ છે મંજિલજી કે મંદિર કુકે બનાવ્યું છે